सदानंदं बोधि स्मितरुचिर पूर्णेन्दु वदनो प्रफुल्लं भोजनमच्छद सदृश शोभक्षि युगल कृपा परावार श्रित सकल जीवाति सुखदो महाश्रेयो मूर्ति जयति सहि नारायण मुनि वर्णिवेश रमणीय दर्शनम मंदहास रुचिराज्ञनाम्बुजम् पूजितं सुरनरोत्तमेर मुदा धर्मनंदनमहं विचिन्तये ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः ओम श्री हरि कृष्णाय नमो नमः ओम श्री पूर्ण पुरुषोत्तमाय नमो नमः बोलो श्री स्वामी नारायण भगवान की जय श्री हरि कृष्ण महाराज की जय श्री घनश्याम महाराज की जय बधाई भक्तों ने हित थी जय स्वामी नारायण वाला भक्तों आज युवा सभा नो पांच नंबर नो आज नो कोर्स छे जेमा गढ़ा मध्य प्रकरण तेरमू वचनामृत छे। गढ़ा मध्य प्रकरण तेरमू वचनामृत एटले जे वचनामृत नी अंदर भगवान श्री हरिए रोज वात नवी ने नवी करीने राखवानी जे कीधेली छे। मध्यनु तेरमू वचनामृत एटले एवुं कही शकाय के भगवान श्री हरि ने समझवा माटेनी बहु मोटी दीवा दांडी। मध्यनू तेरमू वचनामृत एटले भगवान श्रीहरिनू हृदय। मध्यनू तेरमू वचनामृत एटले भगवान श्रीहरिए पोताना स्वरूपने समझावा माटे अति दीनपणू ग्रहण कर्यु होय। आपणा प्रत्येनो भगवानने अतिशय भाव होय, आपणी उपर अतिशय दया होय, अतिशय करुणा होय, एवा जे श्रीजी महाराजनू उद्बोधन एटले गढ़ा मध्यनू तेरमू वचनामृत जे वचनामृतना हेडिंग ने तेजनू आवी रीते नोधेलू छे। आ वचनामृत ने तेजनू वचनामृत कहेवाय छे। वचनामृतनू आखू आपणे वांचन नहीं करीए पण वचनामृतना मुख्य मुद्दाओने लईने समझवा माटेनो प्रयत्न करीशुं। स्वामीनारायण हरे स्वामीनारायण हरे संवत 1878ना श्रावणवदी अमावास्याने दिवस स्वामी श्री सहजानंदजी महाराज श्री गढ़ा मध्य दादा खाचरना दरबार में श्री वासुदेव नारायणना मंदिर की ओसरीय चाकड़ा उपर विराजमान हता ने दोड़ो खेश पहेर्यो हतो ने दोड़ी चादर ओढ़ी हती ने मस्तक उपर श्वेत पाग बांधी हती अने पोताना मुखारविंदनी आगळ मुनि तथा देश देशना हरिभक्तनी सभा भराईने बैठी हती। संवत 1878ની साल छे, श्रावणवदी अमावास्या छे। महाराज दादा खाचरना दरबार गढ़नी अंदर श्री वासुदेव नारायणना मंदिरनी ओसरी उपर चाकड़ो नखावीने विराजमान हता। धोड़ो खेश, धोड़ी चादर, श्वेत पाग पहेरी थी। भगवाननी आगळ देश देशना हरिभक्तोनी सभा भराईने बैठी थी। त्यां आगळ श्रीजी महाराजे बे भूज ऊंचा कर्या छे अने महाराज बधाईने जे संतो भक्तो भगवाननी आगळ स्तुति करीने बैठा हता, जे भगवाननी आगळ कीर्तन आदि गाता हता, ए बधाई प्रत्ये महाराज एम बोल्या के जे मोटेरा हो अने वातमां समझता हो एवा सभानी अंदर आगळ आवो। श्रीजी महाराजे संतोने संबोधीने आ वात करेली छे के जे वातमां समझता हो एवा मोटेरा मोटेरा वातमां समजता हो आगळ बेसो
અને એક વાત કરું છું તે સર્વે ચિત્ત દઈને સાંભળજો. શ્રીજી મહારાજે સંતો તરફ ઈશારો કર્યો છે, સંતો તરફ ઈશારો કરી અને સંતોની અંદર જે વાતને સમજી શકે છે એવા સાધુને શ્રીજી મહારાજ મોટેરા સાધુ કહે છે. આ સત્સંગની અંદર મોટેરા હોવું એ ઘણી બધી પ્રકારથી હોઈ શકે, પરંતુ શ્રીજી મહારાજ ચોક્કસ મોટેરા જે વાતને સમજી શકે એટલે કે સમજણવાળા જે સંત કે ભક્ત હોય એને શ્રીજી મહારાજની દ્રષ્ટિએ મોટેરા કહી શકાય. કારણ કે સમજણવાળા સંત અને ભક્તને સહારે ઘણા બધા મુમુક્ષુઓ ભગવાનના સ્વરૂપને વિશે જોડાઈ શકે. શ્રીજી મહારાજે એવા સંત પુરુષોને આગળ બોલાવ્યા છે અને મહારાજ પોતે વાત કરવા લાગ્યા છે કે આજે મારે વાત કરવી છે એ વાત દંભે કરીને નથી કરવી. કોઈ પણ વાતને સામેના સમાજને જ્યારે આપણે સમજાવવી હોય ત્યારે સહજ આપણા બધાયના હૃદયમાં એક વાત એવી નક્કી હોય છે કે આપણને ઘણીક વાતમાં એવું સાચું લાગતું હોય કે આ વાત મારી સામેના વ્યક્તિઓ માની લેશે, અને ઘણીક વાતમાં આપણને એમ થતું હોય કે મારી આ વાતને સામેના વ્યક્તિ ન પણ માની શકે, ન પણ કબૂલી શકે. જ્યારે સામેના વ્યક્તિ આપણી વાતને કબૂલી ન શકે, આપણી વાતને માની નહીં શકે, આવું જ્યારે આપણને આપણા પોતા પ્રત્યે થાય ત્યારે આપણે સામેની વ્યક્તિને કન્વિન્સ કરવા માટે ઘણી બધી મોટી ભૂમિકા બાંધતા હોઈએ. શ્રીજી મહારાજ જે પરમહંસોને પોતાની પાસે બોલાવે છે એ પરમહંસો એવા છે કે તો વાતને સમજે છે એટલે શ્રીજી મહારાજની વાતને સારી પેઠે સમજીને પોતાના હૃદયમાં ઉતારી શકશે, સારી પેઠે એ વાત ઉપર વિશ્વાસ આવશે, સારી પેઠે એ વાતમાં એમને દ્રઢતા થશે. પરંતુ શ્રીજી મહારાજ જ્યારે આ વાત કરે છે ત્યારે બીજો ઘણો મોટો સમાજ એવો બેઠેલો છે કે જે શ્રીજી મહારાજની દ્રષ્ટિએ તમામ વાતને સમજી ન શકતો હોય, જેના કારણે શ્રીજી મહારાજ મુમુક્ષુ કોઈ પણ રીતે ભગવાનમાં શંકા કુશંકા ન કરી બેસે, પોતે જે વાત કરવા જઈ રહ્યા છે તમામ જીવાત્માઓના હિતમાં છે, છતાં પણ જીવના સ્વભાવ પ્રમાણે હિતની વાત પણ એ અહિત ન સમજી લે એના કારણે શ્રીજી મહારાજ પોતે ભગવાન હોવા છતાં મનુષ્ય લોકની અંદર એક વ્યવહારિક પદ્ધતિની દ્રષ્ટિએ પ્રાથમિક ભૂમિકા એવી બાંધે છે જેનાથી સામેનો જનસમાજ છે એના હૃદયની અંદર એક વાત ચોક્કસ મનાય કે જે વાત ભગવાન સ્વામિનારાયણ કરવા અત્યારે જઈ રહ્યા છે એ વાત કેવી છે. તો મહારાજ કે હું દંભે કરીને નથી કરતો. દંભનો સીધો સાદો ટૂંકો અર્થ થાય પોતાના હૃદયમાં જે કાંઈ ધર્મજ્ઞાન ભક્તિ વૈરાગ્ય આદિ ગુણો છે એ સદગુણોને બીજાની આગળ વિશેષ હોય એના કરતાં વધારે દેખાડવા, એનું નામ દંભ છે. શ્રીજી મહારાજ કઈ વાત કરવા જઈ રહ્યા છે એ કોઈને ખબર નથી, પણ મહારાજ એમ કહે છે જે વાત હું કરવા જઈ રહ્યો છું એ દંભે કરીને નથી કરતો, કહેતા જે વાત મારા હૃદયમાં છે એવી જ વાત મારે તમને કરવાની છે. જે વાત હું કરવા જઈ રહ્યો છું એ માને કરીને નથી કરવી, કહેતા મારે બીજા કરતાં શ્રેષ્ઠ દેખાવું છે એવો કોઈ ભાવાર્થ મારી વાતની અંદર કે એવો કોઈ આશય મારી વાતની અંદર નથી. મારી મોટપ વધારવા સારું એટલે કે પોતાની મોટપ વધારવા સારું મહારાજ કે નથી કરવી, એ તો એમ જાણીએ છીએ કે આ સર્વે સંત છે અને હરિભક્ત છે, તેમાંથી એ વાત કોઈને સમજાઈ જાય તો તેના જીવનું અતિ રૂડું થાય, તે સારું કરીએ છે. અને આ જે વાત છે તે મારી ડિટેલ છે, મારા અનુભવે કરીને પણ મેં સિદ્ધ કરી છે અને સર્વશાસ્ત્રમાં પણ મળતી આવે છે, અને એ વાત સભામાં કર્યા જેવી નથી તો પણ સભામાં કરીએ છીએ. મહારાજે વાતને સમજે છે અને આગળ બેસાડ્યા છે, પરંતુ મહારાજની દયાને કરુણા એ છે મહારાજને ખબર છે આગળ બેઠેલા છે મારી વાતને ચોક્કસ સમજી શકશે, આગળ બેઠેલા છે વાતને જે સમજે છે મારી વાતને માની લેવાના છે. પરંતુ મહારાજને એ આગળ બેઠેલા 5, 10, 25 પરમહંસો પૂરતી જ એ વાત નથી રાખવી, મહારાજને એ વાત સત્સંગની અંદર કનિષ્ઠમાં કનિષ્ઠ કોઈ ભગવાનનો ભક્ત હોય
ત્યાં સુધી પણ એ વાતને પ્રવર્તાવી છે, કારણ કે એ વાતમાં ઉત્તમનું પણ રૂડું છે અને કનિષ્ઠનું પણ રૂડું છે. મહારાજ કે જે વાત હું કરવા જઈ રહ્યો છું એ શાસ્ત્રમાં મળતી છે, મેં અનુભવથી પણ સિદ્ધ કરેલી છે. શાસ્ત્રમાં મળતી વાત હોય, અનુભવે કરીને સિદ્ધ કરેલી હોય, એ વાતને કોઈની પણ આગળ કહેવામાં ક્યારેય સંકોચ ન થવો જોઈએ. છતાં પણ પુરુષોત્તમ નારાયણને આ વાત કહેતા સંકોચ થાય છે. કઈ વાત એ હજુ નથી આવ્યું, પરંતુ જે વાત કરવા જઈ રહ્યા છે એનો ચોક્કસ શ્રીજી મહારાજને એવું છે જ કે આ આખી સભા લાગટ મારી વાતને જો સમજી જાય, જે હું કરવા જઈ રહ્યો છું એ વાતને જો સમજી જાય તો તમામનું રૂડું થઈ જાય. અને શ્રીજી મહારાજ કે જો એમાં શંકા કુશંકા થાય તો એના કલ્યાણના બીજ સુકાય. એના કારણે શ્રીજી મહારાજ આ વચનામૃતની અંદર ભૂમિકા બાંધે છે. મહારાજે કોઈ વચનામૃતની અંદર સામેની સભાને નથી સમજાતું એવી રીતે ભૂમિકા કોઈ વચનામૃતમાં નથી બાંધી. સહજ રીતે વાતો કરી છે. અમે જંગલમાં ફરતા ત્યારે આમ હતું. સોનીની પેઢીના વચનામૃતમાં અમે અમારા અંતરને તપાસતા રહીએ છીએ. મધ્યના 56માં અંતે અમે વિચાર્યું ત્યારે અમારા સિવાય બધાનો પાયો કાચો લાગ્યો. આવી બધી વાતો મહારાજે પોતાના વૃત્તાંતની કરી છે, પણ કોન્ફિડન્સથી કરી છે. કોઈ જગ્યાએ મહારાજે સામેની સભાને પોતાની વાત નહીં પચે એવો કોઈ જગ્યાએ શંકાસ્પદ મહારાજની કોઈ વાણીમાં ક્યાંય દેખાતું નથી. પરંતુ મધ્યના 13માં વચનાવૃતમાં મહારાજ જે વાત કરવા જઈ રહ્યા છે એમાં મહારાજ પોતે સૌથી પ્રથમ પોતાની વાતનું દ્રઢીકરણ કરાવવા માટે એક મનુષ્ય લોકની અંદર સાદી વ્યવહારિક ભૂમિકાઓ બાંધે છે. એનો અર્થ એ થાય છે કે તમામ વચનામૃતો સારા જ છે, તમામ વચનામૃતો અગત્યના જ છે, કારણ કે બધી જ ભગવાનની પરાવાણી છે. પણ આ મધ્યનું 13મું વચનામૃત એ શ્રીજી મહારાજને સમજવા માટે, શ્રીજી મહારાજના હૃદગત અભિપ્રાયને જાણવા માટે, શ્રીજી મહારાજ આપણી કેવી સમજણ કરવા માગે છે એ માટે અતિ અગત્યનું છે. માટે મધ્યનું 13મું વચનામૃત ઘૂંટી ઘૂંટીને દ્રઢ કરવું મહારાજે સૌપ્રથમ ભૂમિકા બાંધી છે. મહારાજે ફક્ત જે વાતમાં સમજે છે એને જ વાત કરવી છે એવું જો રાખ્યું હોત તો મહારાજ એક ઓરડામાં જતા રહ્યા હોત, અક્ષરઓરડીમાં ગયા હોત ને મહારાજે કહ્યું હોત કે વાતમાં સમજો છો એવા મોટેરા 8, 10, 12, 15, 25 મારી ભેડા હાલો, આપણે અક્ષરઓરડીમાં વાતો કરવી છે, બધાને વાતો નથી કરવી. પણ મહારાજને એવું નથી. મહારાજને એમ છે કે આ વાતને મારે જાહેરમાં કનિષ્ઠમાં કનિષ્ઠ કોઈ ભક્ત બેઠેલો હોય એને પણ આ વાત સમજાય, એટલા માટે મારે આ વાત જાહેરમાં કરવી છે. સભામાં કર્યા જેવી નથી. એનો અર્થ એ થાય કે આ મનુષ્ય લોકની અંદર આ બધા વ્યવહારો છે. શાસ્ત્રમાં મળતી વાત હોય, અનુભવે કરીને સિદ્ધ કરેલી હોય, તો પણ શ્રીજી મહારાજ સ્વયં ભગવાન હોવા છતાં આ લોકના વ્યવહારની દ્રષ્ટિએ વિચારે છે કે આ સભામાં કર્યા જેવી નથી. છતાં પણ મહારાજ કે અમે આ લોકનો વ્યવહાર ભૂલીને પણ વાત કરીએ છીએ, કારણ કે જે વ્યક્તિને આપણે વાત કરતા હોય ને સામેનો વ્યક્તિ જો એવું જ વિચારવાનો છે કે આ વાત તો એને દંભે કરીને કરી છે અથવા પોતાની મોટાઈ વધારવા કરી છે, તો એ વ્યક્તિ આગળ વાત કરવી નિરર્થક છે. શ્રીજી મહારાજને એવું કંઈક સેવાઈ રહ્યું છે, દેખાઈ રહ્યું છે, એટલે મહારાજને એ વાત આ સભામાં કર્યા જેવી રહી જ નથી. છતાં પણ મહારાજ કરે છે, કારણ કે મહારાજ પોતે જ કબૂલે છે સભામાં કર્યા જેવી નથી. બધી વાત સભામાં કર્યા જેવી ન હોય, ઘણી વાત એવી હોય કે જે ખૂનામાં કર્યા જેવી હોય, સાચી હોય, શાસ્ત્રમાં મળતી હોય, અનુભવમાં આવેલી હોય, તો પણ જાહેરમાં ન કરાય, કારણ કે આ લોકનો વ્યવહાર, આ લોકના વ્યવહારને આ લોકના વિવેકથી કરવો પડે. આ લોકના વિવેકથી જો આ લોકનો વ્યવહાર કરવામાં ન આવે તો એની અંદર ઘણા મોટા પ્રશ્નો સર્જાઈ શકે, જેના કારણે શ્રીજી મહારાજ કહે છે સભામાં કર્યા જેવી નથી. પછી મહારાજે પોતે પોતાના વૃત્તાંતની વાત કરી છે કે અતિ રૂડો જે સ્પર્શ, અતિ રૂડો જે શબ્દ, અતિ રૂડું જે રૂપ, એવા જે પંચ વિષય છે તેમાં હું મારા મનને બાંધવાને ઈચ્છું તો પણ નથી બંધાતું, એમાં અતિશય ઉદાસ રહે છે. સારા પંચ વિષય અને ભૂંડા પંચ વિષય બંને, નરસા પંચ વિષય બંને સંવર્તે છે, રાજાને રંક બંને સંવર્તે છે, ત્રિલોકીનું રાજ્ય કરવું
કે ઠીકરું લઈને માગી ખાવું એ બેય સમ વર્તે છે, હાથીને હોદ્દે બેસવું કે પગપાળા ચાલવું એ સમ વર્તે છે. કોઈક ચંદનને પુષ્પ ચડાવે અને કોઈ ધૂળ કે કાંકરા નાખે, બધું સમ વર્તે છે. કોઈ અપમાન કરે કે કોઈ માન કરે, બંને સમ વર્તે છે. સોનું રોપું ને ધૂળ કચરો આ બધું સમ વર્તે છે. હરિભક્ત મોટો ને નાનો એવો પણ ભેદ રહેતો નથી, બધાએ હરિભક્ત સરખા જણાય છે. અને મારા અંતકરણને વિશે તીવ્ર વૈરાગ્ય છે, એનું પણ મને વજન લાગતું નથી. સોનામણને વાંસળીનું દ્રષ્ટાંત દીધું મહારાજે. એટલે મહારાજ પોતાની સ્થિતિ બતાવવા જઈ રહ્યા છે. પંચ વિષયમાં મને પ્રીતિ નથી, કોઈ મને વાલો દોયલો નથી, એટલું જ નહીં પણ મારા અંતકરણને વિશે જે વૈરાગ્ય વર્તે છે એનું પણ મને વજન નથી. હું બ્રહ્મ છું એનો પણ મને ભાર નથી જણાતો. કોઈ વસ્તુને હું વખાણું છું કે કુવખાણું છું એ બધું જ ફક્ત ભગવાનના ભક્તને રાજી કરવા જાણી જાણીને કરું છું. પણ એ પદાર્થને વિશે ઇન્દ્રિયોની વૃત્તિઓ જ્યારે બળાત્કારે જોડું તો જોડાય, પણ સદાય એ પદાર્થને વિશે રહેતી નથી. જેમ આકાશમાં પથ્થરો ફગાવ્યો હોય અને પથ્થરો પાછો આવી જાય, એમ એ વૃત્તિઓ હું એમાં વિષયમાં લઈ જાઉં, કોઈને રાજી કરવા માટે કોઈ પદાર્થમાં લઈ જાઉં તો પણ એ પાછી વળી જાય છે. અને મહારાજ કે જેવી રીતે જ્યારે એને પકડી રાખીએ પદાર્થને વિશે ત્યારે વૃત્તિઓ જોડાય, પણ પાછી વાળીએ તો તરત ધબ દઈને પાછી વળી જાય. જેવી રીતે મહારાજ કે પૂછલેલ ઢોર હોય ને એને ઊંચું વ્યક્તિએ ઝાલી રાખ્યું હોય તો બળાત્કાર કરીને ઝાલી રાખે ત્યાં સુધી રહે, જેવો દંડો કાઢે ધબસૂન પડી જાય. એમ કોઈક પુરુષ સૂજે એટલો બળ્યો હોય ને દાંતે કરીને સોપારી ચાવે એવો હોય, પણ એને 10-20 જો કાગદી લીંબુ ચૂસાવ્યા હોય, પાતળી છાલવાળા અતિશય ખાટા લીંબુ હોય એ જો ચૂસાવ્યા હોય તો ચણા પણ માંડ માંડ ચાવે. એમ વિષય સન્મુખ તો બળાત્કારે વૃત્તિને જોડીએ તો માંડ માંડ જોડાય, એમ મને વર્તે છે. પહેલાં મહારાજે પોતાની સ્થિતિને પોતાનું વર્તન કહી બતાવ્યું સભાને. આવું થવા પાછળનું આજે મહારાજે કહ્યું કે મને આવું વર્તે છે, એ તો એક મહાપુરુષને વર્તે. મહાપુરુષ કહેતા ભગવાનને ધારી રહેલા મુક્તોને, અનાદિ મુક્તોને આવું જ વર્તે જે મહારાજે કીધું. એને કોઈ દિવસ વૈરાગ્યનું વજન ન હોય, એને ભક્તિનું વજન ન હોય, એમાં ત્યાગનું વજન ન હોય, બ્રહ્મપણાનું વજન ન હોય, પંચ વિષયની અંદર એ ક્યાંય બંધાય એવા ન હોય, એને બધું સોનું અને ધૂળ બંને સમાન જ હોય. આ તો ભગવાનને ધારી રહેલા મહાપુરુષોમાં પણ હોય. પણ શ્રીજી મહારાજ અહીંયા આગળ મનુષ્ય આકારે પૃથ્વી પર હાજર છે, જેના કારણે મનુષ્યના જેવા જ તમામ ભાવો બતાવતા હોય. હવે મહારાજ એમાં એમ કે મને ક્યાંય પ્રીતિ નથી, એક બાજુ ઉપર કેટલું મમત્વ રાખતા હોય, એક બાજુ પર અમારે આવું જમવું છે, આવું જમવું છે, અમારે આવું જોઈએ આવી વાત કરતા હોય, અને એક બાજુ પર કે અમને ક્યાંય પ્રીતિ નથી, આ બંનેની હા પડવી બહુ મુશ્કેલ છે. ભગવાન મનુષ્ય આકારે હોય કે ભગવાનના મુક્ત મનુષ્ય આકારે હોય ત્યારે એમના આશયને સમજવો, એ જે કહેતા હોય એ સ્થિતિને સમજવી, એ જે વર્તતા હોય એ સ્થિતિને સમજવી બહુ કઠિન છે. પણ શ્રીજી મહારાજ પોતાની સ્થિતિની વાત કરીને પછી આગળ જે વાત કરે છે સૌથી અગત્યની છે. મહારાજ કે આવું જે અમને વર્તે છે, નિર્લેપ રહેવાય છે, પંચ વિષયોમાં નિર્લેપ રહેવાય છે, જે સદગુણો છે આધ્યાત્મિક સદગુણો છે સદગુણોનું પણ વજન લાગતું નથી, પદાર્થો છે નાશવંત જેવા લાગે છે, મોંઘા હોય કે સસ્તા હોય, સોનું હોય કે ધૂળ હોય બંને સમાન લાગે છે, માન અને અપમાન બંને સમાન લાગે છે, આ બધાય પાછળનું જો કોઈ કારણ હોય તો એનું કારણ એ છે મારી ઇન્દ્રિયોની જે વૃત્તિ છે મહારાજ કે પાછી વળીને સદા હૃદયને વિશે આકાશ તેને વિશે વર્તે છે, અને હૃદય આકાશને વિશે અતિશય તેજ દેખાય છે. અને એ તેજ કેવું છે તો આકાશમાં જેમ વાદળાઓ છાઈ રહ્યા હોય એવું મહારાજ કે અમારા હૃદયને વિશે તેજ છે, અને તેજને વિશે ભગવાનની મૂર્તિ છે, અતિ પ્રકાશમય છે, એ મૂર્તિ ઘનશ્યામ છે, અતિશય તેજે કરીને શ્યામ નથી જણાતી, અતિશય શ્વેત જણાય છે, દ્વિભુજ એ મૂર્તિ છે, એ મૂર્તિને બે ચરણ છે
અને અતિશય મનોહર છે, પણ ચાર ભુજ કે અષ્ટભુજ કે સહસ્ત્રભુજ એ મૂર્તિને નથી. એ મૂર્તિ અતિ સૌમ્ય છે અને મનુષ્યના જેવી આકૃતિ છે ને કિશોર છે. એ મૂર્તિ ક્યારેક તો એ તેજમાં ઊભી દેખાય છે, ક્યારેક તો બેઠી જણાય છે, અને ક્યારેક હરતી ફરતી જણાય છે. ને એ મૂર્તિને ચારે કોરે મુક્તના મંડળ ભરાઈને બેઠા છે અને સર્વે મુક્ત એક નજરે ચારે કોરે મુક્ત એક નજરે એ મૂર્તિને ભગવાનની મૂર્તિ સામું જોઈ રહ્યા છે. તે મૂર્તિને અમે પ્રગટ પ્રમાણ હમણાં પણ દેખીએ છીએ, સત્સંગમાં નહોતા આવ્યા ત્યારે પણ દેખતા, અને માતાના ગર્ભમાં હતા તે દિવસે પણ દેખતા, અને ગર્ભમાં આવ્યા મોરે પણ દેખતા. મહારાજે પોતાની પહેલાં તો સ્થિતિ કહી, જે મોટા અનાદિ મુક્તોની સ્થિતિ હોય એ રીતે મહારાજે મનુષ્ય આકારે છે એટલે ત્યાંથી શરૂઆત કરી. મહારાજ કે આવું અમને વર્તે છે એનું કારણ એ છે, તેજને વિશે એક મૂર્તિ છે દ્વિભુજ, એ મૂર્તિને વિશે સદાય અમારી ઇન્દ્રિયોની વૃત્તિઓ લાગેલી રહે છે, પાછી વળીને હૃદય આકાશમાં રહે છે. અને મહારાજ કે અમે એ મૂર્તિને માતાના ગર્ભમાં નહોતા આવ્યા તે દી જોતા, ને માતાના ગર્ભમાં આવ્યા મોરે પણ જોતા, ગર્ભમાંય જોતા ગર્ભમાં નહોતા તે દી પણ જોતા, અને અમે બોલીએ છીએ તે પણ ત્યાં બેઠા જ બોલીએ છીએ, તમે પણ ત્યાં બેઠા છો એમ હું દેખું છું. મહારાજને આ વાતથી એમ સમજાવવું છે કે ભગવાન શ્રીહરિ પૃથ્વી પર મનુષ્ય આકારે આવ્યા કે અત્યારે અર્ચા સ્વરૂપે હાજર હોય, પણ જે તેજને વિશે મૂર્તિ છે એ જ મને મળ્યા પ્રત્યક્ષ મહારાજ છે. એ ઘરના સિંહાસનમાં હોય, એ પીવડા ઘનશ્યામ મહારાજ રૂપે હોય, એ ઠાકોરજી મહારાજ રૂપે હોય, જે સ્વરૂપે છે, જે તેજને વિશે જે મૂર્તિ ધામમાં છે એ જ મારી નજરની સામે છે. મહારાજને સામેની સભાને એ સમજાવવું છે કે અત્યારે મનુષ્ય આકારે તમારી સામે ત્યાં બેઠો થકો જ હું અહીં બેઠો છું, તમે પણ જોવો છો. મહારાજે કહ્યું અમે એ મૂર્તિને દેખતા અને અમે બોલીએ છીએ તે ત્યાં બેઠા થકા જ બોલીએ છીએ, અને તમે પણ ત્યાં બેઠા છો એમ હું દેખું છું. અને એ સ્વરૂપને તો મહારાજ કે તમે પણ દેખો છો, પણ તમારા સમજ્યામાં પરિપૂર્ણ આવતું નથી. મહારાજને આપણને એ જ સમજાવવું છે, જે ધામમાં છે એ જ આપણી નજરની સામે છે. એ સિંહાસનમાં બિરાજિત અર્ચા સ્વરૂપ મહારાજ હોય કે સંતમાં એ ભગવાન અખંડ રહેલા હોય, પણ જે ભગવાન અક્ષરધામમાં છે એ જ આપણા સિંહાસનમાં બિરાજમાન છે, એ જ ભગવાન સંતને વિશે બિરાજમાન છે, એ જ ભગવાન શાસ્ત્રને વિશે બિરાજમાન છે. એવી જો હા પડી જાય, ભગવાનના જે સ્વરૂપ છે એને વિશે ભેદ રેખા જો નીકળી જાય તો ભગવાનનું સુખ આવે. ભગવાનનું સુખ આવે એટલે આપોઆપ પંચ વિષયમાંથી પ્રીતિ તૂટે. તેજને મધ્યે ભગવાનને જોવા એ આપણા જીવનનું પરમ કર્તવ્ય છે. મહારાજે પોતાના વૃતાંત દ્વારા આપણને એ સમજાવ્યું કે હૃદયને વિશે તેજ અને તેજને વિશે મૂર્તિ, એ બાજુ ઉપર ઇન્દ્રિયોને અંતઃકરણની વૃત્તિઓ સદાય લાગેલી રાખવી. મહારાજે જે ગરડા અંત્યના નવમામાં કીધું, જાનપણારૂપ દરવાજા ઉપર બેસવું, અને જાનપણારૂપ દરવાજા પર બેઠા બેઠા હૃદયમાં જ્યાં ભગવાનની મૂર્તિ પધરાવી છે ત્યાં કામ ક્રોધ લોભાદિક કોઈ ચોર ચકાર ત્યાં પહોંચી ન જાય એનું ધ્યાન રાખવું. માટે આપણે આપણા હૃદય આકાશમાં ભગવાનની મૂર્તિને જોવાનો પ્રયત્ન કર્યા કરવો જોઈએ, એમ શ્રીજી મહારાજ પોતાના વૃત્તાંતે કરીને આપણને સમજાવે છે. બીજું, મહારાજ જ્યાં બિરાજમાન છે, જે સ્વરૂપે આપણને મહારાજ મળ્યા છે, જે અક્ષરધામમાં તેજ મધ્યે છે, એ જ મહારાજ આપણને સિંહાસનમાં મળ્યા છે, આપણા હૃદયની અંદર હૃદયસ્થ અંતર્યામી સ્વરૂપે ભગવાન મળ્યા છે, એ જ ભગવાન મળ્યા છે. એવી જે હા પડી જવી એનાથી કેવો મોટો ફાયદો થાય છે. મહારાજ કે જ્યારે એ વાર્તાને સમજ્યામાં આવશે ત્યારે પંચ વિષય કે કામ ક્રોધાદિક સ્વભાવ તે જીત્યામાં પ્રયાસ થશે નહીં, સહેજે જીતાઈ જશે. હૃદયને વિશે જો ભગવાનના સ્વરૂપને તેજ મધ્યે જોવાની ટેવ પડે
સિંહાસનમાં જે બિરાજમાન છે ભગવાનને અક્ષરધામમાં જે સ્વરૂપ છે બે એક છે જો એવી હા પડે તો પંચ વિષયમાંથી પ્રીતિ તૂટતા વાર ન લાગે, કામ ક્રોધ લોભાદિકમાંથી પ્રીતિ તૂટતા વાર ન લાગે. મહારાજે કહ્યું સહેજે જીતાઈ જશે, આમ અંતઃશત્રુને જીતવા ગમે એટલો પ્રયત્ન કરીશું પણ અંતઃશત્રુ નહીં જીતાય, પણ ભગવાનનું સ્વરૂપ સમજાશે, ભગવાનની મોટપ સમજાશે, ભગવાનનું પ્રત્યક્ષપણું સમજાશે, અક્ષરધામમાં જે બિરાજમાન છે એ જ મારી નજરની સામે બિરાજમાન છે એમ જ્યારે થશે, અક્ષરધામસ્થ જે ચિદાકાશ મધ્ય વિરાજમાન છે એ જ ચિદાકાશ મારા હૃદયને વિશે છે અને એને મધ્ય દિવ્ય સિંહાસન ઉપર દિવ્ય એવા મહાપ્રભુ પોતે વિરાજમાન છે એવી જો જોવાની ટેવ પડી જશે તો આપણે પોતે જ ભગવાનનું ધામ બની જશું, આપણે જ ભગવાનને રહેવાનું ઘર બની જશું. અને ત્યાર પછી વૃત્તિઓને બાંધવી હશે તો પણ ન બંધાય. સોના કરતા રૂપિયા કરતા સોના મોરની અંદર વધારે પ્રીતિ જણાય છે, કોડી હોય એના કરતા રૂપિયામાં વધારે માલ જણાય છે, એમ ભગવાનને જ્યારે અક્ષરધામના તેજો મય ધામને વિશે જે ભગવાન વિરાજમાન છે એ જ મને મારા હૃદયને વિશે વિરાજમાન દેખાય, એ જ મને જ્યારે સિંહાસનમાં વિરાજમાન દેખાય, એ જ મને જ્યારે સંત અને ભક્તના હૃદયમાં દેખાય ત્યારે દેહ મૂકીને જેને પામવાતા એ દેહ છતાં મળી જાય, અંતરમાં એટલું સુખ વર્તવા લાગે. પંચ વિષય જીવ ખોળે છે ક્યારે? સુખને મેળવવું છે ત્યારે શબ્દને સ્પર્શને રૂપને રસને અને ગંધને ખોળે છે, પણ જ્યારે ભગવાનના સ્વરૂપનું જ્ઞાન થાય અને ભગવાનના સ્વરૂપમાં વૃત્તિઓ લાગે ત્યારે ભગવાનમાંથી જ એટલું સુખ આવે કે જગતના શબ્દ સ્પર્શ રૂપ રસને ગંધ છે એને ચાખવાની જોવાની સૂંઘવાની ઈચ્છા જ ન થાય. ભગવાનમાંથી જ્યારે રસ આવવા લાગે ત્યારે એને પછી ક્યાંય બીજે રસ ન જણાય. પર્વતભાઈને મહારાજે પૂછ્યું, પર્વતભાઈ તમે જ્યારથી જન્મ ધર્યો ત્યારથી આજ દિવસ સુધી શું કાર્ય કર્યું? ત્યારે પર્વતભાઈ કે પ્રભુ મૂર્તિ જ મારું જીવન બનાવ્યું, મૂર્તિ જ મારો શ્વાસ બનાવ્યો, મૂર્તિ જ ખાધી, મૂર્તિ જ પીધી, મૂર્તિ સિવાય કાંઈ બીજું જોયું નથી. એ જે મૂર્તિ સિવાય બીજું કાંઈ જોયું નથી એવા પર્વતભાઈ સંસારમાં રહે તોય શું, ત્યાગ આશ્રમમાં આવે તોય શું, ઘરનો ધંધો કરે ખેતી કરે તોય શું, ન કરે તોય શું, એવી સ્થિતિ ભગવાનને આપણી બાંધવી છે જેના કારણે ભગવાન પોતાના વૃત્તાંતથી વાતો કરે છે. મહારાજ કહે છે કે આવી રીતે જે ભગવાનના સ્વરૂપને જેને જાણ્યું, ભગવાનના સ્વરૂપને જેને આવી રીતે દિવ્ય જાણ્યું એને અમારી પેઠે પંચ વિષયમાં ક્યાંય પ્રીતિ રહેતી નથી, સ્વતંત્ર થઈ જાય છે. સ્વતંત્ર કહેતા ભગવાનથી તો કોઈ સ્વતંત્ર થતું નથી, ભગવાનની આગળ તો બધા પરતંત્ર છે, પણ પંચ વિષયથી સ્વતંત્ર થાય છે, સદગુણોના ભારથી સ્વતંત્ર થાય છે કે જે જગ્યાએ ભલ ભલા બંધાઈ જાય. પંચ વિષયમાં કોણ ન બંધાય? પંચ વિષય કી જાલ બિછાઈ બંધન રચિયા બારી, પંચ વિષય કી જાલ બિછાઈ બંધન રચિયા બારી, લાલચ મે સબ જીવ ફસાય, લાલચ મે સબ જીવ ફસાય, નિકલને કી નહીં બારી, અહો પ્રભુ અચરજ માયા તુમારી, અહો પ્રભુ અચરજ માયા તુમારી, જીસ પર કૃપા હોય તુમારી સોજન ઉતરે પારી, બ્રહ્માનંદ શરણ મે આયો, બ્રહ્માનંદ શરણ મે આયો, લીજે મોય ઉગારી, અહો પ્રભુ અચરજ માયા તુમારી, અહો પ્રભુ અચરજ માયા તુમારી. પંચ વિષયની જાળી એવી ભગવાને બિછાવેલી છે ભલ ભલાયમાં ફસાય પણ ભગવાનના સ્વરૂપમાં જે લાગી જાય સ્વતંત્ર એવો થઈ જાય એને પંચ વિષય બાંધી ન શકે, એને સદગુણોનું વજન એ બાંધી ન શકે, એને માન અને અપમાન બાંધી ન શકે,
એને પગપાળા ચાલવું પડે કે હાથીએ બેસવું પડે, બંને સમાન વર્તે, કચરો ને કંચન એની માટે સમાન થઈ જાય. અમારી પેઠે જ પંચ વિષયમાં ક્યાંય પ્રીતિ રહેતી નથી, સ્વતંત્ર થાય છે. અને અક્ષરાતીત જે પુરુષોત્તમ ભગવાન છે તે જ સર્વે અવતારનું કારણ છે. અને સર્વે અવતાર પુરુષોત્તમમાંથી પ્રગટ થાય છે અને પાછા પુરુષોત્તમને વિશે લીન થાય છે. શ્રીજી મહારાજે જે આ વાત કરી છે કે અક્ષરાતી જે પુરુષોત્તમ ભગવાન તે જ સર્વે અવતારનું કારણ છે, જે સૌથી અગત્યની વાત મહારાજને બીજી એ સમજાવી છે. હૃદયને વિશે, તેજને વિશે જે મૂર્તિને જોવાની છે, પણ એ મૂર્તિ કેવી છે એનું વર્ણન કે છે. એ અક્ષરથી પર જે પુરુષોત્તમ નારાયણ એ બધાય અવતારનું કારણ છે અને બધા અવતાર એમાંથી પ્રગટ થાય છે અને એમાં પાછા લીન થાય છે. અને ભગવાનના સ્વરૂપને, ભગવાનના સ્વરૂપમાં જો કોઈ રીતની સમજણમાં ખામી આવી તો મહારાજ કે કોઈ રીતે ખામી ભાંગશે નહીં, વાંધો ભાંગશે નહીં. શ્રીજી મહારાજને આપણને પોતાના સ્વરૂપની દ્રઢતા કરાવી છે. મહારાજ કે જેને ભગવાનના સ્વરૂપને એવી રીતે જાણી લીધું એ તો કૃતાર્થ છે, સર્વ સાધનના અંતને પામ્યો છે. અને જો ભગવાનના સ્વરૂપની આવી રીતે દ્રઢતા હોય, કદાચિત જો નિર્માણ, નિર્લોભ, નિષ્કામ, નિસ્વાદ ને નિષ્ને એમાં કાંઈક થોડી ઘણી કાચપ રહી જાય તો એની કાંઈ ચિંતા નથી. પણ ભગવાનના સ્વરૂપમાં જો કોઈ સમજ્યામાં કસર રહી ગઈ તો વાંધો ના ભાંગે. શ્રીજી મહારાજને ભગવાનના સ્વરૂપ સમજવા માટે કેટલું વજન આપવું છે કે પાંચ વર્તમાન જે ત્યાગીના છે, પાંચ વર્તમાનનો ઉલ્લેખ કરીને મહારાજ કે એમાં કદાચ થોડી ઘણી કાચપ રહી જાય, થોડી ઘણી કોઈ કારણસર કાચપ રહી ગઈ તો એ નહીં નડે, પણ ભગવાનના સ્વરૂપમાં જો સમજવામાં કાચપ રહી ગઈ તો ચોક્કસ નડશે. એ કઈ વાત? કઈ વાત મહારાજ કે જે વાત હું કરું છું એ વાતને તો નારદ સનકાદિક ને બ્રહ્માદિક દેવ એમની સભાની અંદર નિરંતર આ જ વાર્તા કરે છે, આ જ વાર્તા કરે છે. જે વાત મહારાજને કરવી છે હજુ મહારાજ એ વાતને સંપૂર્ણ રીતે નથી કરી દીધી. મહારાજે કહ્યું આવી વાત સદગ્રંથોમાં લખેલી હોય પણ જ્યારે સત્પુરુષ પ્રગટ થાય ત્યારે એમના મુખ થકી વાત સમજ્યામાં આવે છે, પણ પોતાને બુદ્ધિ બળે કરીને સદગ્રંથોમાંથી પણ સમજાતી નથી, સમજાતી નથી. બુદ્ધિ બળથી સદગ્રંથો નથી સમજાતા. સત્પુરુષ જ્યારે પ્રગટ થાય છે ત્યારે એમના મુખેથી સત્શાસ્ત્ર સાંભળવામાં આવે ત્યારે વાત સમજાય. આ વાત દ્વારા શ્રીજી મહારાજ ઘણું પ્રતિપાદન કરવા માગે છે કે જે સત્પુરુષ છે, ભગવાન જેમ પ્રગટ થાય છે એમ સત્પુરુષ પણ પ્રગટ થાય છે, જન્મતા નથી. જન્મ છે એનું મૃત્યુ છે, પણ જેનો જન્મ નથી એનું મૃત્યુ પણ નથી. જે પ્રગટ થાય છે અને અદૃશ્ય થાય છે, લીન થાય છે. ભગવાન, ભગવાનના અવતારો પ્રગટ થાય છે એમ ભગવાનને સમાન, ભગવાન જેમાં અખંડ રહ્યા છે એવા સદગુરુઓ પ્રગટ થાય છે, પ્રગટ થાય છે. એ કોઈ ઋણાનું બંધન કે કર્માનું બંધનથી આ પૃથ્વી પર આવેલા નથી હોતા. એ ચાહે ત્યાગાશ્રમમાં હોય, ચાહે ગૃહસ્થ આશ્રમમાં હોય, પણ એવા મુક્તો ભગવાનની ઈચ્છાએ કરીને આ પૃથ્વી પર પ્રગટ થાય છે. અનેક જીવોને ભગવાનનું સ્વરૂપ સમજાવે છે. મહારાજ કહે છે કે જે ભગવાનનું સ્વરૂપ છે, અક્ષરાતીત જે પુરુષોત્તમ ભગવાન, એટલે કે જે તેજને વિશે દ્વિભુજ મૂર્તિ, મહારાજ કે હૃદયને વિશે અમને જે એકલું તેજ દેખાય છે અને તેજને વિશે જે દ્વિભુજ મૂર્તિ દેખાય છે એ પુરુષોત્તમ નારાયણ છે, સર્વ અવતારનું કારણ છે. અને એ જે તેજને વિશે મૂર્તિ છે તે જ આ પ્રત્યક્ષ મહારાજ છે. વાત આ સમજાવી હતી. ભૂમિકા ઠેક પહેલી બાંધી અને જે ભગવાનના સ્વરૂપની દ્રઢતા કરાવી છે મહારાજને, એ કરાવી છે કે જે તેજને વિશે મૂર્તિ છે, મૂર્તિમાંથી અવતારો પ્રગટ થાય છે, પાછા એમાં લીન થાય છે, એ જે મૂર્તિ છે એ જ આ પ્રત્યક્ષ મહારાજ છે. આ વાતની કદાચ મહારાજને એમ છે કે સામેની સભાને હા પડે અથવા ન પણ પડે, જેના કારણે મહારાજે કહ્યું આ વાત હું દંભે કરીને નથી કરતો.
મારી મોટાઈ વધારવા સારું નથી કરતો. તો એક બાજુ પર પ્રશ્ન થાય કે સામેની સભા તો ભગવાનને ભગવાન માને જ છે, સામેની સભા ભગવાનને ભગવાન તરીકે સ્વીકારે છે. મહારાજે પોતે આગળના વચનામૃતમાં પણ કીધું છે, પ્રથમના 78માં આદિ વચનામૃતમાં, કે ભગવાન સમીપે હોય ત્યારે જેવી બીક લાગે એવી દૂર જાય તો નથી લાગતી, એ બધામાં પણ જણાય છે. અને મધ્યના 35માં વચનામૃતમાં, એટલે કે આ અત્યારે જે વચનામૃત મધ્યનું 13મું છે, 1878નું છે, અને મધ્યનું 35મું છે, 1880નું વચનામૃત છે, એટલે 2 વર્ષ પછી મહારાજ એમ બોલ્યા કે આ તમે સર્વે છો તે મને ભગવાન જાણો છો, આ તમે સર્વે છો તે મને ભગવાન જાણો છો, એટલે સામેની સભા મહારાજને ભગવાન તો જાણતી જ હતી. મહારાજના પરચાઓ બધા જોયેલા છે એટલે મહારાજને ભગવાન જ જાણે છે. છતાં પણ શ્રીજી મહારાજ એમ કેમ કહે છે કે જે તેજને વિશે મૂર્તિ છે આ પ્રત્યક્ષ મહારાજ છે, આ વાત સામેની સભાને સમજતા વાર કેમ લાગે એવી છે? કારણ શ્રીજી મહારાજે ભગવાન જાણે છે એ સભા, પણ મહારાજે એક વાતને ઉમેરી છે કે એ તેજને વિશે મૂર્તિ છે, મૂર્તિમાંથી અવતારો પ્રગટ થાય છે અને પાછા લીન થાય છે. મહારાજને કોઈ ભગવાન શ્રીકૃષ્ણ જેવા જાણતા, મહારાજને કોઈ ભગવાન નર નારાયણ જેવા જાણતા, મહારાજને કોઈ ભગવાન શ્રી રામ જેવા જાણતા, કોઈ પૈગંબર રૂપે જાણતા, કોઈ તીર્થંકર રૂપે જાણતા, કોઈ માતાજી રૂપે જાણતા, કોઈ નુષિ રૂપે જાણતા, કોઈ કચ્છ અને મચ્છ રૂપે જાણતા. મહારાજે અલગ અલગ ભગવાનના અનુયાયી ભક્તોને એ સ્વરૂપે જે તે સમયે સમાધિ દ્વારા દર્શન આપેલા હોય, જેને જે સ્વરૂપની દ્રઢતા હતી એ સ્વરૂપે જ આ મહારાજ અત્યારે એ જ જે ભગવાન હતા, જે ઈષ્ટદેવ જેને માનતા, એ જ ઈષ્ટદેવ અત્યારે આ સહજાનંદ સ્વામી રૂપે આવ્યા છે આવું માનતા, એટલે ભગવાનને ભગવાન જાણવામાં તો સામેની સભાને કોઈ વાંધો નહોતો. પરંતુ જ્યારે એ વાત કરવાની છે કે તેજને વિશે જે મૂર્તિ છે એ મૂર્તિમાંથી અવતારો પ્રગટ થાય છે અને પાછા લીન થાય છે, અને એ જે મૂર્તિ છે આ પ્રત્યક્ષ મહારાજ છે, આ વાત સમજવી અતિ દુષ્કર, સામેની સભા માટે સંપૂર્ણ રીતે બધાને સમજવી અતિ દુષ્કર હતી. એટલે મહારાજે કહ્યું કે એમ જાણજો કે એ મૂર્તિ છે આ પ્રત્યક્ષ મહારાજ છે, અને જો એમ ન જણાય, કદાચ જો એવું તમને ન મનાય, તેટલું જરૂર જાણજો કે અક્ષરરૂપ જે તેજ, તેને વિશે જે મૂર્તિ છે, તેને મહારાજ દેખે છે, એમ જાણશો તો પણ તમારે મારે વિશે હેત રહેશે, તેને કરીને તમારું પરમ કલ્યાણ થશે, અને આ વાતને નિત્ય નવી ને નવી રાખજો. આ વાત બહુ અગત્યની છે કે મહારાજે એમ કીધું કે તમે મને કદાચ તેજને વિશે જે મૂર્તિ છે એ જ આ પ્રત્યક્ષ મહારાજ છે એવું ન જાણો, તો એટલું તો જાણજો કે મૂર્તિને અમે જોઈએ છીએ, એ મૂર્તિને અમે જોઈએ છીએ, એને અમે સદાય દેખીએ છીએ, તો પણ તમારે અમારે વિશે હેત રહેશે. મહારાજને પોતાના વિશે હેત કરાવવું છે અને હેત અતિશય કરાવવું છે, માટે મહારાજને સર્વ અવતારના અવતારી તેજોમય મૂર્તિ હૃદયને વિશે, મહારાજને જે સર્વ અવતારના અવતારી સર્વશ્રેષ્ઠ સર્વોપરી જાણીને મહારાજમાં વૃત્તિઓને રાખવી, એ જ સહેજે કામ ક્રોધ લોભાદિકને જીત્યાનો ઉપાય છે, એ જ ભગવાનના સ્વરૂપને પણ યથાર્થ જાણવા તરફ જવા માટેનો રસ્તો છે. ભગવાનને સૌથી પહેલાં સર્વ અવતારના અવતારી સર્વોપરી જે છે એ જ મને મળ્યા છે, આ વાતની હૃદયમાં હા પડી જવી જોઈએ. મૂર્તિ તમારી સુખકારી જીવન જાણો છો, છો અવતારના અવતારી જીવન જાણો છો, એવા મોટા છો મહારાજ જીવન જાણો છો, એવા મોટા છો મહારાજ જીવન જાણો છો, તે મળ્યા છો મને આજ જીવન જાણો છો, તે મળ્યા છો મને આજ જીવન જાણો છો. ભગવાનને સર્વ અવતારના અવતારી જાણીને મને મળ્યા છે, મારા હૃદયને વિશે મળ્યા છે, એવા જે ભગવાનના સ્વરૂપને વિશે દ્રઢ માનીનતા
અવતારીપણાની દ્રઢ માનીતા એ ભગવાન પ્રત્યક્ષ બિરાજે છે મારા હૃદયને વિશે છે, સિંહાસનને વિશે છે, સંતને વિશે છે, શાસ્ત્રને વિશે છે, ભક્તને વિશે છે. એવી રીતે ભગવાનને સદાય જોવા, ભગવાન પ્રત્યક્ષ એવી રીતે બિરાજે છે એનું દ્રઢીકરણ એ જેને થાય એને કામ ક્રોધ લોભાદિક જીત્યામાં, પંચ વિષયમાંથી પ્રીતિ તોડવામાં, માન અપમાનમાં સમાન બુદ્ધિ રાખવામાં, સોનું અને કચરાની અંદર સમાન બુદ્ધિ રાખવાની અંદર એને ક્યારેય પણ કઠણ ન પડે. કારણ કે એને ભગવાનના સ્વરૂપને જાણી લીધું છે. ભગવાનના સ્વરૂપને જેને જાણી લીધું એને કોઈ જગ્યાએ ક્યારેય આસક્તિ ન થાય, એને કોઈ જગ્યાએ એવી જગ્યાએ પ્રીતિ ન થાય કે જેનાથી ભગવાન સાથે એની દૂરી થાય. માટે આ વચનામૃત આપણને ભગવાનની સર્વોપરીતા, કેવા મોટા મહારાજ આપણને મળ્યા છે, કેવા મોટા મહારાજ મળ્યા. તેજ તેજ જિયા તેજ અંબાર તિયા કરી રહ્યા વાસ રે, તેજ તેજ જિયા તેજ અંબાર તિયા કરી રહ્યા વાસ રે, તેજોમય જિયા સર્વે આકાર સુ કહીએ સુખ એ નારે, તેજોમય જિયા સર્વે આકાર સુ કહીએ સુખ એ નારે, તે તેજ મધ્ય સિંહાસન શોભે, તે તેજ મધ્ય સિંહાસન શોભે ત્યાં બેઠા બહુ નામી રે. એ જે નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું છે લોયાના 14મા શ્રીજી મહારાજે, જે તેજનો રાશિને એને મધ્ય સિંહાસન એ જે કીધું છે, મધ્યના 13મામાં જે મહારાજ આપણને કહે છે, એવી ટેવ રાત અને દિવસ આપણે પાડવી, વૃત્તિઓને રૂંધીને હૃદયને વિશે તેજ તેજને તેજને મધ્ય, તેજ કેવું કોટી સૂર્ય ચંદ્ર જેવું, એ તેજનું એ દૈદીપ્યમાન એનો પ્રકાશ કેવો, તો પ્રથમના 12મા પ્રમાણે આખી પૃથ્વી કાચની હોય, કરોડો સૂર્ય તપતા હોય એનો પ્રકાશ એ કાચની પૃથ્વી પર પડતો હોય, કાચના ઝાડને કાચના પશુ પક્ષીને મનુષ્ય હોય, અને જેવી પૃથ્વી શોભાય યુક્ત હોય એવું હૃદયને વિશે ભગવાનના તેજને જોવું અને તેજને મધ્ય ભગવાનની મૂર્તિને જોવાનો પ્રયત્ન કરવો, એવું જેને થઈ જાય એની ઇન્દ્રિયોને અંતકરણ રૂપી દાઢો અંબાઈ જાય. કારણ કે ભગવાનનું ચિંતન એવી રીતે કરવામાં આવે અને ભગવાનને સર્વોપરી જાણીને જો ચિંતન કરવામાં આવે તો એનું કામ થઈ જાય. એને કદાચ ક્યારેક 5 વર્તમાનમાં ફેર પડી ગયો, પણ ભગવાનના સ્વરૂપને સમજવામાં ફેર ના પડ્યો તો ભગવાન કે એનું કલ્યાણ નક્કી છે. માટે આપણે કેટલા શક્તિશાળી કે કેટલા બળિયા ઇન્દ્રિયો અંતઃકરણને કંટ્રોલ કરવામાં છીએ એના કરતાં પણ અગત્યનું એ છે આપણે ભગવાનના સ્વરૂપને કેટલું સમજી શક્યા છીએ, કેટલું સમજી શક્યા છીએ. મહારાજ આપણને ત્યાં સુધી કહેતા હોય કે કદાચ તમે મને એવો ના જાણો તો હું એને જોઉં છું એટલું તો કરજો, તોય તમને મારે વિશે હેત રહેશે. એનું તાત્પર્ય પણ એવું નીકળે છે, કોઈ પણ રીતે ભગવાનમાં હેત, મહારાજમાં હેત થવું જોઈએ. આપણને મળેલા શ્રીજી મહારાજ એમાં આપણને હેત થવું જોઈએ. કોઈ પણ વિચારથી હેત થાય ચાલશે, પણ હેત આપણે કરવું પડશે. એટલું જો થશે ને તો મહારાજ આપણી બહુ સંભાળ રાખશે. મહારાજ કે જે કંઈ વાત કરો એમાં વાતનું બીજ લાવજો, કે આપણને મળેલા મહારાજે આવા મોટા છે, આપણને મળેલા મહારાજે આવા મોટા છે. એ મહારાજના સ્વરૂપમાં જો આપણે ચોંટેલા રહીએ ને તો કામ ક્રોધ લોભાદિક જીત્યામાં પ્રયાસ ના પડે આવું બીજ લાવજો. દિન દિન પ્રત્યે આ વાતને નવી ને નવી રાખજો. કઈ વાત? જે તેજને વિશે મૂર્તિ છે એ આ પ્રત્યક્ષ મહારાજ છે. જે તેજને વિશે મૂર્તિ છે, દ્વિભૂત છે, હલે છે, ચાલે છે, બેસે છે, જેને અનંત મુક્તો આજુબાજુમાં વીંટાઈને બેઠા છે, જે મૂર્તિ સર્વ અવતારનું કારણ છે, જે મૂર્તિમાંથી અવતારો પ્રગટ થઈને લીન થાય છે, એ જે મૂર્તિ છે એ આ પ્રત્યક્ષ મહારાજ છે. આ વાતને વારે વારે મહારાજ કે નવી ને નવી રાખજો એમ અમારી આજ્ઞા છે. આ વાર્તા તો જીવનદાર છે, દેહ રહે ત્યાં સુધી પણ આ વાર્તા કરવી છે અને નિત્ય પ્રત્યે કરવી છે, અને દેહ મૂકીને ભાગવતીએ તનુએ કરીને પણ આ જ વાર્તા કરવી છે,
અને આ જે અમે તમને વાત કરી છે સર્વશાસ્ત્રનો સિદ્ધાંત છે, અનુભવમાં પણ એમ જ દ્રઢ છે, અને અમે પ્રત્યક્ષ નજરે જોઈને આ વાર્તા કરી છે. નજરે જોઈને પોતે જ છે, છતાં પણ મહારાજ કે કદાચ અમને ના માનો તેવું જ માનજો, અમે જોઈએ છે તો અમે નજરે જોયેલી વાત કરીએ છીએ. મહારાજ કે કાલ્પનિક વાતો કરતા નથી, અને જો અમે નજરે જોઈને ન કરી હોય તો આ 500 પરમહંસ જે છે એના અમને સમ છે. મહારાજને પરમહંસો બહુ વાલા હતા. વાતની દ્રઢતા મહારાજને કેટલી કરાવવી છે કે જે તેજને વિશે મૂર્તિએ હું પ્રત્યક્ષ એની માટે મહારાજે પરમહંસોના સમ ખાધા. શરૂઆતની અંદર એક નાનો વ્યક્તિ કોઈ ભૂમિકા બાંધે આ લોકની અંદર, એવી વ્યવહારિક ભૂમિકાઓ બાંધી, એ મહારાજને આપણી પર કેટલું હેત છે. પોતાનું સ્વરૂપ સમજાવીને પોતાનું સુખ આપવા માટે આપણી માટે મહારાજ કેટલા ઓશિયાળા થાય છે, એટલું તો જાણજો કે હું એને જોઉં છું તો એ તમને મારા વિશે હેત રહેશે. માટે આપણે ભગવાન જ્યારે આટલા દિન થતા હોય ત્યારે મહારાજને આપણે કહીએ, પ્રભુ તમે આટલા દિન થયા છો, તમે એને જોવો છો એમ નહીં, જે તેજને વિશે મૂર્તિ છે એ જ તમે છો, અમારે તો આવી દ્રઢતા કરવી છે. એ સમયે તમારે જે કહેવું પડ્યું હશે, પણ પ્રભુ અમે તો એવું જ જાણીએ છીએ, જે તેજને વિશે મૂર્તિ છે, જે અનંત અવતારોનું કારણ છે, જે સર્વ અવતારના અવતારી છે, એ પ્રત્યક્ષ તમે મને મળ્યા છો. આવું જો ભગવાનના સ્વરૂપનું જ્ઞાન આપણને 24 કલાક જો રહે, 24 કલાક ન રહે પણ જેટલું જાગ્રત અવસ્થા હોય એટલામાં રહે, તો આઠે પોર અહો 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 થયા કરે. મારી લાયકાત કરતા આવડી મોટી મારી પ્રાપ્તિ હોય, શા માટે કંગાળ રહું? સિદ્ધને રહીએ રે સંતો કંગાળ, સિદ્ધને રહીએ રે કંગાળ. કંગાળ શા માટે રહેવું? શા માટે કંગાળ રહેવું? આવી મોટી પ્રાપ્તિ થઈ હોય ત્યારે લાડુબાન જીવબા જ્યારે મહારાજ અક્ષરોડે સ્નાન કરતા હતા અને લાડુબાન જીવબા ત્યાં ગયા, મહારાજના દર્શન કર્યા, અને લાડુબા જીવબા દૂરથી બોલ્યા કે જેવા પૂર્વે ભક્તોના નામ દીધા કે આવા ભક્તોના જેવા ભાગ્ય હતા ને એવા આપણા ભાગ્ય છે, આ ભક્તના જેવા ભાગ્ય હતા એવા આપણા ભાગ્ય છે. મહારાજ ઉદાસ થઈ ગયા, ઉદાસ થઈ ગયા. સાંજના 4 વાગ્યા સુધી ઉદાસ રહ્યા બધાએ દરબારગઢમાં ઉદાસ, કે મહારાજ કેમ કાંઈ બોલતા નથી. બધાને એમ કે મહારાજ ઉદાસ થાય એટલે ભાગી જાય, મહારાજ ક્યાંક જતા ના રહે, આપણા પ્રાણ મહારાજ છે. સાંજે મહારાજે બધાને બોલાવ્યા અને ખાસ કરીને લાડુબા અને જીવબા દ્વારા જે ચરિત્ર કરાવ્યું છે એ બે તો મહારાજને યથાર્થ ઓળખતા હતા, પણ બંનેને બોલાવીને કીધું કે તમે સવારની અંદર જે પરોક્ષ ભક્ત થઈ ગયા એના જેવા તમારા ભાગ્ય કહેતા હતા, પણ એવા ભાગ્ય તો તમારો સંગ કરે ને, તમારા યોગમાં આવેલા બધાય છે ને એના એવા ભાગ્ય છે. તમને તો સર્વ અવતારનો અવતારી એવો હું મળેલો છું, માટે આ સ્વરૂપની દ્રઢતા કરો અને તમારી સમજણની ખામીને ટાળો. અને લાડુબા જીવબા ત્યારે આપણા ઉપદેશને અર્થે મહારાજને કે મહારાજ અમારી ભૂલ થઈ ગઈ. એ તો ઓળખતા હતા મહારાજ કોણ છે ને ક્યાંથી આવ્યા છે ને કેવા છે, પણ મારીન તમારી ભૂલ ન થાય એટલે આપણા ઉપદેશને અર્થે એમને ત્યાં આગળ એ પ્રકારનું ચરિત્ર સ્વીકાર્યું છે. માટે મહારાજને સર્વથી પર, સર્વોપરી, એક અને માત્ર એક જ છે, એના જેવું કોઈ હતું નહીં, કોઈ છે નહીં, કોઈ હશે નહીં. ભગવાન તે ભગવાન, ભગવાન એક જ છે, એક જ હતા અને એક જ રહેવાના ભગવાન એવા છે. માટે ભગવાનના સ્વરૂપની દ્રઢતા જેટલી ગૂંટી ગૂંટીને દ્રઢ થશે એટલું ભગવાનમાં હેત વધશે, અને ભગવાનમાં જેટલું હેત વધશે એટલો એનો આશ્રય દ્રઢ થશે, જેટલો એનો આશ્રય દ્રઢ થશે એટલે એની ઉપાસના દ્રઢ થશે, અને ભગવાન શ્રીહરિનું સ્વરૂપ સમજવાની અંદર બહુ આનંદ આવશે. દિવસે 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 ભગવાનના સ્વરૂપ સમજવાની અંદર આપણને રોજ આનંદ વધતો જશે. માટે રોજ નિત્ય ભગવાનના સ્વરૂપનો આપણને જે મહારાજ મળ્યા છે એ મહારાજના શબ્દો જે આ છે, અમૃત વચનો છે, જે પરાવાણી છે, એનો વિચાર કર્યા કરીએ. બસ રોજ મધ્યના 13માના આટલા શબ્દ યાદ રાખવા, એ તેજને વિશે મૂર્તિ છે, એ જ આ પ્રત્યક્ષ મહારાજ છે. જે તેજને વિશે મૂર્તિ છે એ જ આ પ્રત્યક્ષ મહારાજ છે. આવું જો થઈ જશે, એવા મહારાજ મને મળ્યા છે, તો સહેજે આપણે આપણા આત્યંતિક કલ્યાણની બાજી જીતી જશું. માટે
મહારાજે આ વચનામૃતની અંદર પરમહંસના સમખાય પોતાના સ્વરૂપને વિશે પ્રીતિ કરવાનું, પોતાના સ્વરૂપને ઓળખાણ કરાવવા માટેની વાતો કરી છે. આખા વચનામૃતનો સાર ટૂંકમાં કહેવામાં આવે તો મહારાજને પંચ વિષયમાં ક્યાંય પ્રીતિ નથી, એ બધી વાતો આપણે અત્યારે કોઈ વાતની જરૂર નથી, કારણ કે ભગવાન મનુષ્ય આકારે હોય ત્યારે વાત વિચારવી પડે. પણ આખા વચનાઉતના સાર સ્વરૂપ વાક્યો એ છે કે હૃદયને વિશે, તેજને વિશે મૂર્તિને જોવી, એ મૂર્તિને સર્વ અવતારનું કારણ સમજવી, અને એ મૂર્તિ એ મને મળ્યા એવા જે મહારાજ એ પોતે જ છે એ વાતની દ્રઢતા કરવી. આ વાત ઉપર મહારાજ આ વચનાઉતમાં વચન આપે છે. નિત્ય આ વાતનું મનન ચિંતન કરીએ, દિવસમાં આ યાદ કર્યા કરીએ, મહારાજને યાદ કરીને ગાઈએ, ક્યાં મેં ક્યાં આપ જીવન જાણો છો, કીડી કુંજરનો મેળાપ જીવન જાણો છો, ક્યાં અમે ને ક્યાં તમે જીવન જાણો છો, તે તો કૃપા કરી છે તમે જીવન જાણો છો, તે તો કૃપા કરી છે તમે જીવન જાણો છો, ક્યાં અમે ને ક્યાં આપ, એમ ભગવાનને રોજ વિનવવા, જેનાથી ભગવાનનો રાજીપો આપણી ઉપર થશે. વાલા ભક્તો, આ મધ્યનું 13મું વચનામૃત એમાંથી આટલું ગ્રહણ કરવાનું હતું. બાકી સર્વોપરિતાના ચરિત્રો ઘણી વખત આપણે શ્રવણ કર્યા છે, કથા વાર્તા દરમિયાન પણ શ્રવણ કરતા હોઈએ છે, માટે સર્વોપરી મહારાજનું સ્વરૂપ જેમાંથી સમજાય એવા ચરિત્રોનું વાંચન સ્વયં કરવું, એવી કથાઓનું શ્રવણ કરવું, અને ભગવાનના સ્વરૂપને વિશે પ્રીતિ થાય, ભગવાનના સ્વરૂપની અંદર અનન્ય નિષ્ઠા થાય, મહારાજ સિવાય બીજો કોઈ કરતા હરતા છે જ નહીં એવું જે ભગવાન પ્રત્યેની દ્રઢ આપણું આપણી નિષ્ઠા થાય, એને માટે નિત્ય આપણો પ્રયત્ન ચાલુ રાખો અને ભગવાનના સ્વરૂપને વિશે જોડાતા રહેવું, એમ મધ્યનું 13મું વચનામૃત આપણને કહે છે. મધ્યના 13માની આ વાતો છે એને એક દિવસ જ કરવાની છે નહીં, રોજે રોજ નિત્ય નવી ને નવી ભગવાનને રાખવાની આપણને કીધી છે. માટે મહારાજના સ્વરૂપ, મહારાજની મોટાઈ, મહારાજનું ઐશ્વર્ય, મહારાજનો પ્રતાપ, એની વાતો અખંડ આપણે કર્યા કરીએ, જેનાથી મહારાજનો રાજીપો થાય. બીજે કોર્સમાં સ્વામીની વાત હતી, પ્રકરણ 71મી વાત, સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. સ્વામીએ મહારાજની કહેલી વાત કરી છે, મહારાજ કે કરોડ વાને કરીને એક મનવાર ભરાય એવી 100 કરોડ મનવારું ભરવી છે, એટલા જીવનું કલ્યાણ કરવું છે. એટલા જીવનું કલ્યાણ કેમ થાય? પછી એમ વિચાર કર્યો જે અમારું દર્શન કરે તેનું કલ્યાણ, પછી વળી એમ વિચાર કર્યો જે અમારું દર્શન તે કેટલાક જીવને થશે, માટે અમારા સાધુનું દર્શન કરે તેનું પણ કલ્યાણ, પછી વળી તેમાં પણ વિચાર થયો જે સાધુના દર્શન પણ કેટલા જીવને થશે, માટે અમારા સત્સંગીનું દર્શન કરે તેનું પણ કલ્યાણ, સત્સંગીને જમાડે એનું જમે, અને સત્સંગીને પાણી પાય અને એનું પાણી પીએ એ સર્વેનું કલ્યાણ કરવું છે. આ પ્રથમ પ્રકરણની 73મી વાત છે. મહારાજ એવડા મોટા છે કે પૂર્વે જેવા કલ્યાણ કરવા માટે, પૂર્વે જેવા કલ્યાણ થયા છે એવા કલ્યાણો તો મહારાજ પોતાના સંત અને ભક્ત દ્વારા કરાવે છે. સદગુરુ નિત્યાનંદ સ્વામીના ઉપયોગમાં આંબા ગામના ભરવાડની બકરીનું દૂધ આવ્યું, તો એ બકરીને અંતકાળે લેવા માટે સ્વયં શ્રીજી મહારાજ આવ્યા. મનવાર ભરીને જીવો અહીંથી લઈ જવા છે તો કેવી રીતે ભરાય? 100 કરોડ વાન ભેગા કરો ત્યારે 100 કરોડ મનવારું ભરવી છે. કરોડ વાન ભેગા કરો ત્યારે એક મનવાર થાય, અને એવી 100 કરોડ મનવારું ભરવી હોય, એટલા જીવોનું જો કલ્યાણ કરવું હોય તો કેટલી ઉદારતા રાખવી પડે. એટલે મહારાજે એવો આ માર્ગ સ્થાપ્યો, એવી ઉદારતા મહારાજે રાખી આની અંદર કે કોઈ પણ જીવ હોય, કોઈ પણ રીતે ભગવાનના સંતના કે ભક્તના યોગમાં આવે એનું કલ્યાણ કરવું. દાદા દીવાનનું દ્રષ્ટાંત મોજૂદ છે ભક્ત ચિંતામણીમાં, ઇટોલાના બળદનું દ્રષ્ટાંત મોજૂદ છે ભક્ત ચિંતામણીમાં. જે જે યોગમાં આવ્યા, ભક્તના યોગમાં આવ્યા, સંતના યોગમાં આવ્યા, તો મહારાજ એને પોતાના ધામમાં લઈ ગયા છે. અરે ગાંધલા ગામની મૂડી ડોશી જેના હાથના રોટલા એના પતિએ ખાધેલા, અને જ્યારે ડોશીમાં ધામમાં જવાના થયા અને ત્યારે પેલો એનો પતિ કહે છે
કે તમે તો ધામમાં જશો પણ હું ધામમાં નહીં જઉં, કારણ કે મેં તો ભક્તિ કરી નથી. ડોશી કે મારા હાથના રોટલા ખાધા છે ને, તમે ધામમાં જશો. આટલી દ્રઢતા ભગવાનના ભક્તોને, ભગવાનના સ્વરૂપને વિશે હતી, જેના કારણે કેપથી આવી વાત કરી શકતા. માટે આ સત્સંગ મહિમાનો છે. જો આપણને મહિમા હશે, જો આપણે એવું વિચારશું કે અહીં સ્વામીએ જે વાત કરી છે એ વાત સાચી આમ જ છે. મહારાજે કહ્યું ભક્તના ગોળાનું પાણી પીવે એનું કલ્યાણ, ને ભક્તના દર્શન કરે એનું કલ્યાણ. ભગવાનના સંતના દર્શન થાય તો વાત જ શું કરવી, એ જીવનું કલ્યાણનું બીજ રોપાય. એવા દ્રષ્ટાંતો મેં કીધા, એમ દાદા દિવાનનું દ્રષ્ટાંત જે છે જ સત્સંગમાં, વસંતદાસ સર્પ ભક્ત ચિંતામણીમાં દ્રષ્ટાંત વસંતદાસ, એને મહારાજના દર્શન થયા અને તે દિવસથી એને ડંખ મારવાનું બંધ કર્યું, એ સર્પનું કલ્યાણ થયું છે. જે જે યોગમાં આવ્યા ઝાડવાના કલ્યાણ થયા છે, વૃક્ષ વેલીના કલ્યાણ થયા છે. માટે પ્રગટનો આ સત્સંગ, ભગવાન સ્વામિનારાયણના યોગનો આ સત્સંગ, એનો બહુ મોટો મહિમા છે. માટે આપણે નિત્ય ભગવાનના સ્વરૂપની મોટાઈ વિચારીએ. સ્વામીની વાત પણ આ મધ્યના 13માં સાથે સેટિંગ થાય છે, કે મધ્યના 13માં જેમ મહારાજની મોટપ આ તો એવી છે. નોતી દીઠી નોતી સાંભળી રે પ્રગટાવી એવી પુનિત પુરુષોત્તમ પ્રગટી રે, કળસ ચડાવ્યો કલ્યાણનો રે, સૌના શિર પર મોળ પુરુષોત્તમ પ્રગટી રે. બધાની ઉપર ભગવાન સ્વામીને કળશ ચડાવ્યો છે, કરોડો કલ્યાણ જેને સહજની અંદર આપી દીધા છે, એવા પુરુષોત્તમ નારાયણ પ્રગટ થાય. અક્ષરધામાધિપતિ ત્યારે કલ્યાણની રીત આખી નોખી હોય, એટલે સત્સંગીના દર્શને કરીને પણ કલ્યાણ થાય, સંતના દર્શને કરીને પણ કલ્યાણ થાય, એવો મહિમા સ્વામી કહે છે. કારણ કે આ ભગવાન સ્વામિનારાયણ અક્ષરધામમાંથી પોતાની ઘરની રીત લઈને આવ્યા છે. શાસ્ત્રમાં કલ્યાણની રીત કંઈક કઠણ છે, પણ ભગવાને રીતને સહેલી કરી છે. માટે ક્યારેય પણ જીવની અંદર એવું કંગાળપણું ના આવવા દેવું કે મારું શું થશે. આવા મોટા મહારાજ મળ્યા છે, આવો દિવ્ય સત્સંગ મળ્યો છે, આવા મોટા સંતો ભક્તો મળ્યા છે, એના સંગે કરીને ચોક્કસ હું ભગવાનના ધામમાં અંતકાળે જઈશ. મહારાજ મને અંતકાળે લેવા માટે આવશે જ, એવી દ્રઢ વિશ્વાસ સાથે ભગવાનની આજ્ઞામાં રહી જીવન જીવવું અને ભગવાનના સ્વરૂપની દ્રઢતા કરવી, એ આજની યુવા સભાની અંદર આ મહારાજનું આ આપેલું વચનામૃત મધ્યનું 13મું અને સ્વામીની વાત પ્રથમ પ્રકરણની 73મી એનો હાર્દ અત્યારે જણાય છે. સાથોસાથ કૃષ્ણજીને મૂળજીનું ચરિત્ર છે, જેને આપ સર્વે સ્વયં વાંચી અને કૃષ્ણને મૂળજીની જે નિષ્ઠા હતી, ભગવાને જેનું અપમાન કર્યું કાઢી મૂક્યા, ભગવાન માટે જેને કેવડો મોટો ત્યાગ કર્યો, છતાં પણ અપમાન થાય, ભગવાન તિરસ્કાર કરે તો પણ ભગવાનને ન છોડે અને ભગવાનના સ્વરૂપને જાણ્યું કહેવાય, એ કૃષ્ણજીને મૂળજી બંનેમાંથી આપણે શીખવા જેવું છે. લોયાના 3માં ભગવાને જેના નામ દીધા, સત્સંગને વિશે જેનો ઇતિહાસ પ્રસિદ્ધ થઈ ગયો, એવા બંને ભક્તો પ્રેરણાદાયી જીવન છે. તિરસ્કાર કરે છતાં ભગવાનને ન છોડે એને જાણ્યા કહેવાય, તિરસ્કાર કરે છતાં પણ સત્સંગને ન છોડે એને સત્સંગને જાણ્યો કહેવાય. આપણા જીવનની અંદર કૃષ્ણજીને મૂળજી જેવી આપણી દ્રઢતા ન હોય, એમને જેવું કર્યું એવું આપણાથી ન થાય, પણ એટલું તો રાખીએ, આપણો તો કોઈ તિરસ્કાર પણ આ સત્સંગમાં કરતું નથી, પરંતુ કદાચ ક્યારેક કોઈક આપણને કઠણ શબ્દ કહી દે, કદાચ આપણી કોઈ વાતને કોઈ ન સમજી શકે અને આપણું અપમાન કરી નાખે, તો આપણે ક્યારેય પણ ભગવાનમાંથી, ભગવાનના સંતો ભક્તોમાંથી, આ સત્સંગમાંથી પાછા ન પડીએ, એટલું કૃષ્ણજીને મૂળજીના જીવનમાંથી શીખીએ. એમની જે મહારાજ પ્રત્યેની અડગ નિષ્ઠા હતી, એવી નિષ્ઠા આપણા જીવનમાં આવે, દિવસે ને દિવસે આપણો સત્સંગ વધતો જાય, આપણા જીવની અંદર મહારાજ સદાયને માટે ધીરે ધીરે બિરાજતા જાય, અને તેજને વિશે મહારાજે જેમ કીધું, હૃદય આકાશને વિશે એકલું તેજ વ્યાપી રહ્યું છે, તેજને વિશે એક મૂર્તિ છે, દ્વિભુજ છે, ક્યારેક હરતી ફરતી જણાય છે, ક્યારેક બેઠી જણાય છે, ક્યારેક ઊભી જણાય છે,
તમામ અવતારો એમાંથી પ્રગટ થાય છે, એમાં પાછા લીન થાય છે, અને એ જે મૂર્તિ છે એ જ આ પ્રત્યક્ષ મહારાજ છે. આ વાતની દ્રઢતા આપણા જીવમાં વારે વારે થતી રહે, આવું જોવાની આપણને વારે વારે ટેવ પડે, ભગવાનના સ્વરૂપને આવી સમજી અને ઠેક અંતિમ શ્વાસ સુધી માની રાખવા માટેની આપણને મહારાજ પોતે જ ગાંઠ આપે, પોતે જ એમના અનાદિ મુક્તો આપણને ગાંઠ આપે, પોતે જ આપણને મહારાજને એવી રીતે ધારી રીલાન ભગવાનના સ્વરૂપમાં એવી સ્થિતિવાળા સત્પુરુષો આવડા સદગુરુ જે આપણને મળ્યા છે, જેને મહારાજના સ્વરૂપનું સર્વોપરીપણું દ્રઢ કરાવવા માટે રાત દિવસ દાખલો કર્યો છે, એ આપણને એવું બળ આપે. અને જે સંતો ભક્તોના હૃદયમાં એવી દ્રઢ ગાંઠો પડી ગઈ છે મહારાજના સ્વરૂપની, એવા જે સંતો ભક્તો આપણી સાથે રહે છે, આપણે જેના રોજ દર્શન કરીએ છીએ, એવા સંતો ભક્તો આપણી ઉપર દયા કરે અને આપણા હૃદયમાં મહારાજના સ્વરૂપની એવી દ્રઢ ગાંઠ પડે, આપણી વૃત્તિઓ સદાય મહારાજમાં જોડાતી રહે, એવી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરી અત્યારે આ સભાને પૂર્ણ કરું છું. બોલો શ્રી ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામી નારાયણમ નીલકંઠમ ભજે. શ્રી ઘનશ્યામ મહારાજની જય.